આલન આવતી મને યાદ આલન આવતી એ કોઈને પ્રેમ નો કોઈને પ્રેમ નો કરાય કોઈને દિલ નો દેવાય પ્રેમ જીવતે જીવ મારી નાખશે પ્રેમ એ જીવતર માજે ઢોળી નાખશે ઓ પ્રેમ જીવતે જીવ મારી નાખશે ઓ પ્રેમ એ જીવતર માજે ઢોળી નાખશે એમને એકલો મેલી આલન આલી રે ગઈ એ આલી ગઈ રે આલન આલી રે ગઈ મન એકલો મેલી આલન આલી રે ગઈ એ છોડાય ને સાથિયા જ એ શેતલ ગણાને હવે છોડાય ને ડગરા પેરા સાથ મોને એકલો મલી આલન આલી રે ગઈ એ આલન આલી રે ગઈ દેવરાજના પત્રમાં અમારે અલ્પેશભાઈ અમારે ભાઈ જોવા માટે બધેરા અમારે કલ્પેશભાઈ ને 500 રૂપિયા બક્ષિસ આપે છે ભાઈ દેવરા હાય આલણ આલણ કરીને આલણના પ્રેમમાં પાગલ બની ગયો હે અરે આલણ તો તને મૂકીને ક્યાર ની વેગે છે ચાલ ભાઈ ઘરે હાલ બાઈએ જીમા નથી નાની બેન રૂપાએ ખાધું નથી તને તેડવા માટે આવી છું હાલ ભાઈ ઘરે હાલ ને બેન હવે તો શેતલ નદીને કાંઠે એકલું ભટકવાનું રહ્યું મારી આલણ પરિણીને સાસરે વેગી છે બેન તારી આલણ કોઈ દી નહીં આવે શું વાત કરીશ બેન પરિણીને સાસરે ગયા છે કોઈને મળ્યા નથી કોઈને મળશે ને બેન મારી આલણ હવે મને ભવમાં ભેગું નહીં થાય બેન હવે વેલા ના વસુતા હવે તુમડલા ના પીડા એ ભવમાં ભેડાય અમે ના થાય ભેડા
એમ ચાલ હાલો તમે અહીંયા ઉભા રહો હું આને જઈને પૂછું કોણ છે દેવરો છે કહો એક મહેમાન તમને મળવા માંગે છે વાહ બેન વાહ મોંઘેરા મહેમાન આપણે ત્યાં બેન અહો ભાગ્ય કહેવાય કે આજ સરતા દીનું પારખું જેને આંગણે આવે મહેમાન હોય પડતા દીનું પારખું જેને આંગણે સ્વાદ નો આવે બેન મહેમાન આવતા હોય એને ઘણી ખુશીથી આવવા દેજા બેન આવવા દે જય મુરલીધર આવો ભાઈ જય મુરલીધર દેવરા ઓળખેશ મને હા ભાઈ એકવાર હમીપુરના પાદરમાં આપણે સંગે હોળી રમાતા એ જ કે નહીં હા પણ હજી તમારી હોળી હરગાવેલી યાદ છે બાપ હે તમારી હોળી હરગાવેલી હજી મને યાદ છે બાપ આજે અહીંયામાં છે હોળી દેવરા વાહ દેવરા તે મને ક્યાં જોયો હતો તમને ઓળખું છું ભાઈ તમારું નામે જાણું છું પણ તમારું નામ લેવાથી મારું શું બાપ એટલે ડોક્ટર આવીને પાટા બાંધી જાય ઓહો પીડા જઈને થઈ હોય ને ખબર હોય ભાઈ હે પીડા જઈને થઈ હોય ને ખબર હોય ભાઈ બરોબર આજે પાટાનો બાંધનારો ઉદાસ જાણે પાટાનો બાંધનારો સુદાને આજ લખમણ માડી બોલા બસ કર દેવરા અરે તારી સાથે યુદ્ધ કરવાને માટે આવ્યો છું મારી હારે યુદ્ધ કેવું ભાઈ મેં તમારું શું ખરાબ કર્યું કે મારી હારે યુદ્ધ ધર્મનું યુદ્ધ તારી કઈ વસ્તુ ભૂલાય છે વસ્તુ હા મને કાંઈ યાદ નથી ભાઈ યાદ કર દેવરા થોડુંક યાદ કર એ કચરામાં ભાઈ એ કચરામાં મારો કચરામાં ભાઈ કચરામાં મારો હિરલો ખોવાનો કચરામાં હિરલો ખોવાનો કચરામાં
ચાલ મારી સાથે યુદ્ધ કર. યુદ્ધ કેવું ભાઈ? યુદ્ધ એટલા જ માટે દેવરા આવ્યો છું. એમ તને નહીં ખબર પડે હે? પણ આજ દૂધ નહીં સાલા, જો ધર્મનું યુદ્ધ થતું હોય, ધર્મનું યુદ્ધ, ધર્મનું યુદ્ધ થતું હોય હા, તો હું પણ એક હોરઠી આહિરનો દીકરો છું. બોલ ભાઈ. તારી વસ્તુ ઈ જ કે તારી અમાનત ઈ મારી પાસે છે. એવી તો કઈ અમાનત છે ભાઈ ઢોલા આહિર? આજે તારી આલણ તને સુપરત કરવાને માટે આવ્યો છું. હે? હા વાહ ઢોલા આહિર, હા. વાહ. તારા એક એક શબ્દ, તારા એક એક શબ્દ મારા કાળજે ખૂટે છે ભાઈ. ઓહો, શું કેવું ઢોલા આહિર? બસ દેવરા, તારી અમાનત મારી પાસે હતી, તમને સુપરત કરવાને માટે આવ્યો છું. લ્યો છેલ્લા જય મુરલીધર. ના ના ભાઈ ઉપર એમ ન જવાય ભાઈ. આજ ભરી વેલે આવ્યો ને ઠાલી વેલે જાને બાપ, તો અમારું આહિર કુલ લાજે. પણ તને દેવ માટે મારી પાસે કાંઈ નથી. મારા બે બેન છે સોન અને રૂપા, એના હસ્તમેળાપ હું તારી સાથે કરી દઈશ ભાઈ. ધન્યવાદ છે દેવરા. શેતલ નદીને કાંઠે આનંદ દેવરો તે નામનું નાટક પરિપૂર્ણ ભજવી બતાવ્યું છે. કાંઈ પણ ભૂલીશું કે આવ્યું હોય તો હર્ષિદી ભવાઈ મંડળ નાયક શ્રીમાન તે જયંતિભાઈ તો આપણી પાસે માફી માંગે વાલા. હવે અહીંયા અમારો કાર્યક્રમ સમાપ્ત કરવામાં આવે છે. પિયુ બાતડિયા લઈ આવતી મને કંદની ખવડાવ